નમસ્કાર એટ ધ રેટ ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, એક એવું નામ જે રાજકારણમાં ન હોવા છતાં પણ હર હંમેશ ચર્ચામાં રહ્યું હોય ચૂંટણીના સમયે, તો તે છે ખોડલધામના નરેશ પટેલનું નામ. નરેશ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી રાજકારણમાં જોડાઈ રહ્યા છે. તેઓ રાજકારણમાં જોડાશે તેવી અનેક અટકળો ચૂંટણી આવે એટલે આવી અનેક અટકળો દર્શક મિત્રો જોર પકડતી રહે છે, પરંતુ હર હંમેશ તેઓ ફક્ત અને ફક્ત વાતો જ કરે છે. છેલ્લી ઘડીએ તેઓ સમાજસેવાનું નામ લઈને રાજકારણ દૂર રહેવાનો ફોડ પાડતા રહ્યા છે. હવે લોકસભાની ચૂંટણી 2023 નજીક આવી રહી છે ત્યારે ફરી એક વખત ખોડલધામના નરેશ પટેલ આવ્યા છે ચર્ચામાં. જોકે તેમની આ ચર્ચાનું કારણ આ વખતે ચૂંટણી નહીં, પરંતુ લેઉઆ પાટીદાર સમાજના આગેવાન નરેશ પટેલને લઈને ફરી એકવાર છંછેડાયો છે વિરોધનો મતપૂડો. જી હા, ખોડલધામના પ્રમુખ નરેશ પટેલને સમાજ પિતા તરીકે જાહેર કરાતા થઈ રહ્યો છે વિરોધ. આ વિરોધ કોણ કરી રહ્યું છે, શું છે આ સમગ્ર મામલો, વાત કરીએ ડિટેલમાં. તો દર્શક મિત્રો, લેઉઆ પટેલ સમાજ દ્વારા નરેશ પટેલને સમાજ પિતા જાહેર કરાતા આ વિરોધને લઈને સમાજના અમુક લોકોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે તેવી ખબર છે. આ મામલે સોશિયલ મીડિયા પર ટચુકડી જાહેરાતનું કટિંગ ફરતું થયું છે, વાયરલ થયું છે, જેમાં એક વ્યક્તિ એમ લખ્યું છે, કહ્યું છે કે પોતાને આ નિર્ણયથી બાકાત રાખવામાં આવે, જેને લઈને મુદ્દો સમાજમાં ખૂબ જ ગાજી રહ્યો છે, વાયરલ થઈ રહી છે આ ટચુકડી જાહેરાત. આપને જણાવી દઈએ કે હાલમાં સમાજના આગેવાન અને ખોડલધામના પ્રમુખ નરેશ પટેલને સમાજ પિતા તરીકે જાહેર કરાયા છે, જેને લઈને લલિત સોરઠિયા નામના યુવક દ્વારા સમાજ પિતા નરેશ પટેલને કહેવાતા તેમના વિરુદ્ધ ટચુકડી જાહેરાત પ્રસિદ્ધ કરાઈ અને પાટીદાર સમાજના પિતા બનવાને તેમને પાટીદાર સમાજના પિતા કહેવાને લઈને આ વ્યક્તિ દ્વારા જાહેર અખબારમાં અંગે જાહેરાત કરી વિરોધ દર્શાવાયો. પોતાને આ નિર્ણયથી બાકાત રાખવામાં આવે તેવું કહેવાયું. જાહેરાતમાં શું લખાયું, તો જાહેરાતમાં એમ લખાયું હતું કે અમારે કોઈ પિતાની જરૂર નથી, આ નિર્ણયથી બાકાત રાખો, નરેશભાઈ રાજકીય રીતે ખૂબ પ્રગતિ કરે, ગુજરાતના મુખ્યમંત્રી બને તેવી શુભકામનાઓ પણ આપવામાં આવી હતી, પણ પોતાના પિતા તરીકે અસ્વીકાર્ય હોવાનું સ્પષ્ટ જણાવાયું. તેમાં લખ્યું છે કે હાલમાં સમાજે નરેશ પટેલને સમાજના પિતા જાહેર કર્યા છે. આ નિર્ણયમાં વ્યક્તિગત રીતે અમે અસહમત છીએ. અમારે પિતાશ્રી હતા જ જે સ્વર્ગસ્થ થયેલ છે, કદાચ નરેશભાઈ તેમનાથી પરિચિત હશે જ, તો અમને એવું લાગે છે કે અમારે અન્ય કોઈ પિતાની જરૂર નથી. આથી સમાજને નમ્ર વિનંતી છે કે આ નિર્ણયમાં અમને બાકાત રાખે. નરેશ પટેલ સામાજિક તેમજ રાજકીય રીતે ખૂબ જ પ્રગતિ કરે અને ગુજરાતના મુખ્યમંત્રી બને તેવી અમારી દિલથી શુભકામના છે. તેમાં જાહેરાતમાં દર્શક મિત્રો, જાહેરાત મારફતે નરેશ પટેલને પિતા તરીકેનું જે બિરુદ આપવામાં આવ્યું છે સમાજમાં, તેને લઈને વિરોધ કરવામાં આવ્યો. આને લઈને તમારું શું કહેવું છે દર્શક મિત્રો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે મળીશું. ધન્યવાદ.